દીકરા, હજુ તારો સમય આવ્યો નથી, પણ નજીક આવી રહ્યો છે. એટલે મારી આ 3 વાત હૃદયમાં ઉતારી લે. પહેલી વાત, સાંજે જ્યારે દીવો બળે ને, એ દીવા સામે 2 ક્ષણ ચૂપચાપ બેસી રામ રામ 5 વાર બોલજે. એ પ્રકાશ તારા મનની અંધારીએ રસ્તો બતાવશે. બીજી વાત, જો ઘરમાં કોઈ ભૂખ્યો આવે, માનવી કે પ્રાણી, એને ખાલી હાથ ન મોકલજે. એ એક દયા તારા ભાગ્યની દિશા બદલી દેશે. ત્રીજી વાત, દિવસમાં જેટલી વાર બની શકે તારી કુળદેવીનું નામ શ્વાસની જેમ લેતો રહેજે. નામ લેવાતું રહેશે ને, રક્ષણ આપમેળે થતું રહેશે. દીકરા, તું ચિંતા ન કર. સપના પોતે જ તારી પાસે આવવાનો રસ્તો શોધી લેશે. જય મેલડીમાં રામ રામ.